ચાલો વિદ્યાર્થી મિત્રો એક્ઝામ્પલ 4 જુઓ. હા, મેં રકમ તૈયાર જ રાખી છે. ઇન્ટિગ્રેશન 1/cos x - dx બરાબર a log 10 x/2 plus 3π/8. હવે સમજો ઇન્ટિગ્રેશન 1/cos x - dx સોરી cos x - sin x dx. હવે આવું ગમે ત્યારે દેખાય ને cos x - sin x એટલે ત્યાં 1/√2 વડે ગુણવાના અને ભાગવાના, જેથી કરીને cos π/4 અને sin π/4 આની આપણે વેલ્યુ મૂકી શકીએ. આ જો આવું દેખાય એટલે તમને ખ્યાલ હોવો જ જોઈએ. એટલે 1/√2 વડે આપણે આવી રીતે અહીંયા ગુણશું, અંશમાં ગુણશું અને છેદમાં ગુણશું. જો આ ગુણ્યા કહેવાય છેદમાં દીકરાઓ. 1/√2 sin x dx. હવે આ 1/√2 આગળ ચાલ્યું જ રહેશે ઇન્ટિગ્રેશન. હવે અહીંયા કિંમત મૂકવાની હોય છે cos π/4 ને sin π/4. એટલે આ થયું cos π/4 into cos x minus sin π/4 into sin x dx. હવે એ શું થયું દીકરાઓ? તો કે સર એ તો cos નું સૂત્ર તૈયાર થયું. મેં કીધું વેરી ગુડ. 1/, આ શું તૈયાર થશે? તો કે cos π/4 plus x. હો, ખાસ પ્લસ થશે, એ ભૂલાય નહીં, ભૂલવાનું નથી દીકરાઓ. ચાલો હવે આને તો આપણે આવડે છે. 1/√2 ઇન્ટિગ્રેશન sec x આવી રીતે હો π/4 plus x dx. જોયું કે હા સર. હાલો ઇન્ટિગ્રેશન sec x તો લોગમાન 10 π/4 plus x/2 યાદ આવે છે કે હા સર એ અમને યાદ આવે છે. શું થાય? 1/√2 into logman 10 π/4 plus x/2. હવે અહીંયા સમજવાનું છે x એટલે આ છે, આ કાકું. હા, આવી ભૂલ નહીં થવી જોઈએ, ખાસ કાળજી લેજો. (1/√2 log 10). હવે અહીંયા શું થાય દીકરાઓ? π/4 plus π/8 plus x/2. હવે આનું સાદુરૂપ આપો એટલે 3π/8 થાય. કેટલું થાય? 3π/8. એટલે log 10 x/2 plus 3π/8. જો આવી ગયું ઉપર હતું એ c ને a log 10 x/2 plus 3π/8 સાથે સરખાવતા મળી ગયો જવાબ. કે હા સર, આટલું સરળ હતું દીકરાઓ. a બરાબર 1/√2. તો આન્સર કયો આવ્યો દીકરાઓ? 1/√2 એટલે એ આન્સર છે દીકરા. ચાલો હવે આનો સ્ક્રીનશોટ લઈ લ્યો. એક્ઝામ્પલ 5 હવે. ઇન્ટિગ્રેશન sin 2x છેદમાં p cos square x વત્તા q sin square x dx.
બરાબર a પ્લસ નથી, a log ડાયરેક્ટ છે, a log p cos square x plus q sin square x plus c o એ બરાબર થાય છે. ચાલો દીકરાઓ, p માઇનસ ક્યુ p ના છેદમાં q c ની વેલ્યુ છે q ના છેદમાં p ને d ની વેલ્યુ છે -1/p માઇનસ q. આવી રીતે સાવ સહેલું છે દીકરાઓ. હા, એકદમ સરળ છે હો. આનું સોલ્યુશન એકદમ સરળ છે. હવે જુઓ, છેદનું વિકલન અહીંયા અંશમાં છે, અહીંયા ધ્યાન દો. p cos square x વત્તા q sin square x. આનું વિકલન શું થાય ખબર? આનું વિકલન અહીંયા લખી નાખીએ d/dx. ટૂંકમાં કહીએ તો આને t ધાર્યો હોય ને તોય ચાલે. જો તમે આને આમ કરી નાખો કે બરાબર t ધારો, તો હવે શું થયું દીકરાઓ ખબર? આ છે p, પછી 2 cos x into minus sin x. જો ધ્યાન દેજો, એટલે આ થશે -2 sin x. પછી આ પણ એવું થાય q sin 2x. અહીંયા -2 નહીં, 2 નીકળી જાય. રેડી? પછી dx એટલે dt. તો મારા વાલાવ, તો આવડે છો આપણને sin 2x સામાન્ય. p અહીંયા p માઇનસ થશે એટલે કે q માઇનસ p dx બરાબર dt. તેથી sin 2x dx બરાબર 1/q માઇનસ p dt. થાય કે નહીં? કે હા. તો બસ હવે આપણે આ જ કરવાનું છે દીકરાઓ. I બરાબર ઇન્ટિગ્રેશન sin 2x p cos square x plus q sin square x dx. તો મારા વાલા, હવે આટલાની જગ્યાએ શું મૂકવાનું છે? આવડે છે આપણને. એટલે સીધો જવાબ મળશે 1/આનું t, અને આની જગ્યાએ કિંમત મૂકવાની છે 1/q માઇનસ p. ચાલો, જવાબ સુધી પહોંચી ગયા છીએ. હા, સરળ જ છે દીકરાઓ. I બરાબર શું થયું? કે 1/q માઇનસ p log માન t. I આવી રીતે હોય, ઇન્ટિગ્રેશન 1/t નું શું થાય? ખાલી આપણે જવાબમાં જે જોઈ છે ને એવી રીતે આને ફેરવા. એટલે અહીંયા p માઇનસ q કરી દીધા ઇન્ટુ log t. એટલે કોણ? તો કે p cos square x વત્તા q sin square x પ્લસ c. રકમ સાથે હવે સરખાવી દઈએ. આખું વાક્ય નથી લખતો દીકરાઓ. રકમ સાથે સરખાવીએ તો એ બરાબર શું મળે?
-1/p - q. તો જો ભાઈ એકદમ સરળ છે. ચાલો ખ્યાલ આવી ગયો કે હા સર. હાલો હવે છઠ્ઠો દાખલો. છઠ્ઠો સ્ક્રીનશોટ લઈ લ્યો ફટાફટ. જુઓ ઇન્ટિગ્રેશન 410x upon 4 + 9 10² x dx બરાબર a log 4 cos² x plus 9 sin² x plus c. તો એ બરાબર ખાલી જગ્યા. એનો જવાબ છે 1/2 1/5 2/5 1/10. બોલો આવો જવાબ છે. એકદમ સરળ જવાબ છે દીકરાઓ. એકદમ સરળ જવાબ. શું કરશું? ઓકે સર હમણાં જે દાખલો ગણ્યો હતો ને એવું જ છે. હમણાં જે દાખલો ગણ્યો હતો એવો જ છે. જુઓ જુઓ સાદું રૂપ આપો વ્યવસ્થિત રીતે. એટલે હમણાં જે એક્ઝામ્પલ ગણ્યું ને એ જ આવી જશે. સાઇન કોસમાં ફેરવીએ છીએ એટલે આ થશે 4 sin x છેદમાં cos x. હું ડાયરેક્ટ લખી નાખું છું 4 cos² x વત્તા 9 sin² x છેદમાં cos² x. તો જો દીકરાઓ એટલે ઉપર થશે cos ઉપર જશે દીકરાઓ એટલે 4 sin x cos x upon 4 cos² x વત્તા 9 sin² x dx. હવે છેદનું વિકલન અંશમાં છે. એની જેમ જ દીકરા 4 cos² x nine sin² x બરાબર t ધાર્યા. એટલે આ થશે -8 sin x cos x. આ થશે 18 sin x cos x dx બરાબર dt. હવે આનું સાદું રૂપ આપો એટલે -8 અને +18 એટલે 10 sin x cos x dx બરાબર dt. જોયું તમે બાળકો રકમમાં છે ને આ 4 છે જ નહીં હો. 4 નથી રકમમાં, એ 4 નથી ખાલી. એટલે હવે sin x cos x જોતું હોય આપણી પાસે. તેથી sin x
cos x dx dt/10. રેડી? તો સીધે સીધું I બરાબર અહીંયા કિંમત મૂકશું 1/t into dt/10. કોઈને વાંધો ના, એટલે સીધે સીધું 1/10 log માન છેદ પ્લસ c 1/10 માન કી એટલે 4 cos square x વત્તા 9 sin square x પ્લસ c ને રકમ સાથે સરખાવતા એ બરાબર શું મળે દીકરાઓ? 1/10 મળે છે. એટલે આપણો આન્સર શું થશે? ડી. આટલું સરળ છે દીકરાઓ. ચાલો આનો સ્ક્રીનશોટ લઈ લો.